હું સંદીપ છું ને આપ જોઈ રહ્યા છો વેબસંકુલ ઓફિશિયલ. આજના એપિસોડમાં આપણે જાણવા જઈ રહ્યા છે, શીખવા જઈ રહ્યા છે એપિસોડ નંબર 79 ઓફ ગુજલી સિરીઝ, અને આપણે એની અંતર્ગત 0 ટુ હીરો પાર્ટ નંબર 29 જોવાના છે. કાર્ડની આ શૃંખલા અંતર્ગત આપણે ઓલરેડી સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, પ્રેઝન્ટ કોન્ટિન્યુઅસ ટેન્સ, પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ, પ્રેઝન્ટ પરફેક્ટ કોન્ટિન્યુઅસ ટેન્સ, પાસ્ટ ટેન્સના પણ 4 રૂપો અને તે રીતે વર્તમાન કાળ અને ભૂતકાળ પૂર્ણ કરેલ છે. આજના સેશનમાં આપણે ભવિષ્યકાળથી આ જે કાળની શૃંખલા છે તેને આગળ વધારીશું. આપણે ટેન્સીસની દરેક ફોર્મેટ્સ વગેરે જોઈ રહ્યા છે. આજના સેશનમાં વધારે સમય ન લેતા હું સીધા સેશનની શરૂઆત કરી દઉં છું. તમને બધાને મારો અવાજ આવી રહ્યો હશે, હું તમને બધાને સ્પષ્ટ રીતે દેખાતો હોઈશ. એટલે સ્ટાર્ટ આપણે પહેલા શરૂઆત કરીએ. પહેલા એક નાનકડી જાહેરાત હું તમને જણાવી દઉં છું કે એઝ યુ નો કે રિફર એન્ડ અર્ન પ્રોગ્રામ ઓલરેડી શરૂ થયેલ છે અને તે 30મી જૂને પૂરો થઈ જશે. એટલે કે આ પ્રોગ્રામ 30મી જૂને પૂર્ણ થવાનો છે. પહેલાં તમે આનો લાભ લીધો છે કે નહીં? યસ, જે વિદ્યાર્થીઓ આનો લાભ લીધો છે એમને ખ્યાલ જ છે. આ એક સરસ મજાની યોજના છે કે જે અંતર્ગત તમે તમારો ડેલી જે ખર્ચ છે વગેરે તેને તે જે છે તે પ્રાપ્ત કરી શકશો. તમારે ફક્ત કરવાનું છે શું? તમારે જવાનું છે પ્લે સ્ટોરની અંદર, ત્યાંથી વેબસંકુલ ઓફિશિયલ એપ્લિકેશન ડાઉનલોડ કરવાની છે, પોતાનો પ્રોમો કોડ જનરેટ કરવાનો છે, ત્યારબાદ તમારા સોશિયલ મીડિયા ગ્રુપ, તમારા ફ્રેન્ડ સર્કલ, તમારા રિલેટિવ્સ જે તૈયારી કરી રહ્યા છે તેઓ અથવા તો તૈયારી કરવા જઈ રહ્યા છે, તૈયારી કરવા માંગે છે તેઓના ગ્રુપ્સમાં તમે તમારો પ્રોમો કોડ શેર કરી શકો છો. જે કોઈ વિદ્યાર્થી તમારો પ્રોમો કોડ યુઝ કરીને, એટલે કે તમારા મિત્ર વર્તુળમાં કે તમારા રિલેટિવમાં જે કોઈ પણ તમારો પ્રોમો કોડ યુઝ કરીને કોઈ પણ કોર્સ વગેરે પરચેસ કરશે અને 50% ડિસ્કાઉન્ટ મળવા પાત્ર રહેશે. એમાં તમને બી તો કંઈક બેનિફિટ છે. હા, ચોક્કસથી છે. તમને 15% એટલે કે 15%, તમારા મિત્રને 50% ડિસ્કાઉન્ટ, તમને 15% જેટલું રિવોર્ડ પ્રાપ્ત થશે, જે તમારા એપ્લિકેશનમાં મળવા પાત્ર રહેશે. એમાં 500 રૂપિયા સુધીની રકમને બાદ કરતાં ઉપરની રકમ તમે તમારા ખાતામાં વિડ્રો પણ કરી શકશો. સો એક સરસ મજાની યોજના કહેવાશે. સાથે સાથે તમારે એનો જો ઉપયોગ, એટલે કે જે રિવોર્ડનો ઉપયોગ તમારે કોઈ કોર્સ પરચેસ કરવો છે તો તમે એ પણ યુઝ કરી શકશો. હવે આપણે સીધા આજના એટલે કે સાદા ભવિષ્યકાળની ચર્ચા કરી દઈએ છીએ. સાદો ભવિષ્યકાળ, ઇંગ્લિશમાં એને સિમ્પલ ફૂટુરે, ઘણા એવું વાંચશે કે સર આ ફૂટુરે છે. એ ફૂટુરે નથી, એ ફ્યુચર ટેન્સ કહેવાતું હોય છે. આપણે શરૂઆત કરી દઈએ છીએ ફોર્મેટ્સ વગેરેથી. હા, મને ઘણા લોકો આજે ઝૂમ કરીને જોતા હશે. સાહેબના વાળ અને જે છે એ ક્યાં જતા રહ્યા છે, તો વાંધો નથી, બરાબર. આવું થતું હોય છે જીવનમાં, ક્યારેક આવું થઈ જાય. તો તમે બધાનો પણ લુક ચેન્જ થતો હોય છે. એમ આજે મારો પણ લુક ચેન્જ થઈ ગયો છે. ચલો આપણે સીધા શરૂઆત કરીએ છીએ સિમ્પલ ફ્યુચર ટેન્સની. અને ફોર્મેટ જે છે તે બિલકુલ સિમ્પલ હોય છે, જેની અંદર તમને પેન નહીં દેખાતી હોય. હું તમારા માટે પેન બદલી નાખું છું. સૌથી પહેલા આપણે સબ્જેક્ટ લખીશું ગુજરાતીમાં કરતા કહેવાય છે, પછી આપણે લખીએ છીએ વિલ કે શેલ. ખરેખર આ મોડલ ઓક્ઝિલરીઝ ગણાતા હોય છે. મોડર્ન ગ્રેમેરિયન્સ એવું કહે છે કે ભવિષ્યકાળ જેવો કોઈ કાળ નથી હોતો, ભવિષ્ય તો બનાવવું પડતું હોય છે. હા, અને તમે પણ ભવિષ્ય બનાવવા માટે જ આ વિડીયોઝ જોઈ રહ્યા છો. વિલ અને શેલ મોડલ ઓક્ઝિલરીઝ છે, અને મોડલ ઓક્ઝિલરીઝનો ઉપયોગ કરીને આપણે અનિશ્ચિત ભવિષ્ય રજૂ કરતા હોઈએ છીએ. ત્યારબાદ તમે ઓબ્જેક્ટ અહીંયા એડ કરો છો. આની એક્ટિવ વોઇસની ફોર્મેટ છે. હવે આપણે વાક્ય રચના પણ ચલો જોઈ જ લઈએ. ફાઇનલી આઈ સાથે, વી સાથે આપણે અનિશ્ચિત ભવિષ્ય દર્શાવવા માટે શેલનો ઉપયોગ કરીએ છીએ. જ્યારે અન્ય સાથે, એટલે કે યુ, હી, શી, ઇટ, દે એન્ડ અધર સાથે આપણે વિલનો ઉપયોગ કરતા હોઈએ છીએ. સો ફ્રેન્ડ્સ, અહીંયા આપેલું છે આઈ સબ્જેક્ટ તરીકે છે, ત્યાર પછી શેલ છે, એના પછી તમને સીધો અહીંયા વર્બ જે છે તે આવશે, પ્લસ V1 આવશે, અને પછી ઓબ્જેક્ટ આપણે મૂકીએ છીએ. આઈ શેલ બાય અ ન્યૂ કાર નેક્સ્ટ વીક. હું ફોર્મેટ ફરીથી લખી દઉં છું, માય મિસ્ટેક. સબ્જેક્ટ સૌ પછી આપણે જોઈએ છે વિલ અથવા તો શેલ. મોડલ ઓક્ઝિલરીઝને હંમેશા ક્રિયાપદની જરૂર પડશે. અહીંયા આપણે લખીશું V1, ત્યારબાદ તમે ઓબ્જેક્ટ લખશો અને ત્યારબાદ તમે અધર વર્ડ્સ લખતા હો છો. આ V1 જે છે તે લખવાનું ભૂલતા નહીં. બાય મિસ્ટેક પહેલા ફોર્મેટ લખવામાં થઈ ગયું હશે. આઈ શેલ બાય અ ન્યૂ કાર નેક્સ્ટ વીક. આપણે નેક્સ્ટ અઠવાડિયે, બીજા અઠવાડિયે કાર ખરીદીશું. સબ્જેક્ટ વિલ બી આપણે આ પેસિવ ફોર્મેટ જોઈ રહ્યા છે, જેના અંતર્ગત પણ સૌથી પહેલા સબ્જેક્ટ જ આવે છે, ત્યાર પછી આપણે વિલનો ઉપયોગ કરીએ છીએ, પછી આપણે એક શબ્દ બીનો ઉપયોગ કરીએ છીએ, ત્યાર પછી આપણે V3નો ઉપયોગ કરીએ છીએ, દેન આવશે બાય,
અને પછી આવતો હોય છે ઓબ્જેક્ટ, બરાબર. અહીંયા બાય આવશે, બાય આપણે લખતા જોઈએ છે, ખ્યાલ છે. આ ન્યૂ કાર આખો સબ્જેક્ટ થઈ જશે. આઈ મીન જે ઓબ્જેક્ટ હતો હવે સબ્જેક્ટનું સ્થાન લઈ લે છે. આ હતો ઓબ્જેક્ટ પરંતુ હવે સબ્જેક્ટનું સ્થાન લેશે. પછી આપણે મૂકીશું વિલ, વિલ મૂકેલું છે, આના સાથે શેલનો ઉપયોગ નહીં થાય, આના સાથે આપણે વિલનો ઉપયોગ કરીએ છીએ. પછી આપણે બી મૂકીએ છીએ, પછી આપણે મૂકીશું V3, બાય જે છે એનું બોટ આપણે કર્યું છે. પછી આપણે બાય એટલે કે બી વાય જે બાય છે એ આપણે મૂકીશું, પ્રિપોઝિશન કહેવાય છે. અને ધેન ઓબ્જેક્ટ એટલે કે આ વાક્ય કયું હતું, તો કે સર આ વાક્ય હતું આઈ શેલ બાય અ ન્યૂ કાર. આ વાક્ય છે. ટુમોરો આપણે લખ્યું નથી આ વાક્યમાં. અહીંયા ટુમોરો એડ કરવું હોય તો ટુમોરો એડ કરી શકાશે, બરાબર. તમારે ટુમોરો એડ કરવું છે તો એ પણ એડ કરી શકાશે. આપણે જોઈશું અહીંયા આઈ શેલ બાય અ ન્યૂ કાર. હવે આનો અર્થ શું થાય છે? હું એક નવી કાર ખરીદીશ, મારા દ્વારા એક નવી કાર ખરીદાશે. પેસિવ વોઇસ થશે. એક્ટિવ વોઇસ થાય છે હું નવી કાર ખરીદીશ. આ અનિશ્ચિત ભવિષ્ય હોય છે. તમે આઈ સાથે જ્યારે પણ શેલનો ઉપયોગ કરો છો આ અનિશ્ચિત ભવિષ્ય કાળ ગણાતો હોય છે. એટલે સી. હવે આપણે નેગેટિવ વાક્ય રચના જોઈશું ને નેગેટિવ વાક્ય રચનાની અંદર સબ્જેક્ટ વિલ શેલ પછી આપણે નોટ મૂકીએ છીએ અને આપણે V1 નો પ્રયોગ કરીએ છીએ અને પછી આપણે ઓબ્જેક્ટ મૂકતા હોઈએ છીએ. એટલે ઇટ વિલ નોટ રેન. રેન અહીંયા મુખ્ય ક્રિયાપદ તરીકે વપરાયું છે. નોટનો ઉપયોગ ક્યાં કરતા હોઈએ છીએ તો આપણને ખબર જ છે કે સર ટુ બીના રૂપો જે છે એના પછી એટલે કે ઓક્ઝિલરી વર્બ પછી આપણે નોટનો પ્રયોગ કરીએ છીએ. સબ્જેક્ટ પ્લસ વિલ શેલ પ્લસ અહીંયા V1 નો ઉપયોગ કરીશું, પછી અહીંયા નોટ આવશે, then આપણે ઓબ્જેક્ટનો ઉપયોગ કરીએ છીએ. આ નેગેટિવ વાક્ય રચના છે. એટલે સ્ટાર્ટ. હવે આપણે જોઈશું વિલ શેલ, ત્યાર પછી આપણે સબ્જેક્ટ મૂકીએ છીએ, ત્યાર પછી આપણે V1 એટલે કે વર્બ મૂકીએ છીએ. એટલે અહીંયા તમને જોઈ શકશો કે વિલ શેલમાંથી વિલ આપેલું છે, યુ સબ્જેક્ટ તરીકે છે, V1 મૂકીએ છીએ, યસ, અને પછી આપણે ઓબ્જેક્ટ અન્ય જે શબ્દો છે તે મૂકતા હોઈએ છીએ કે ઓબ્જેક્ટ મૂકતા હોઈએ છીએ. વિલ યુ કમ ટુમોરો? શું તમે આવતીકાલે આવશો? આ સિમ્પલ વાક્ય રચના છે. ફરીથી એક વખત તમને સમજાવી દઉં છું, આની બ્રીફિંગ તમને આપી દઉં છું. સિમ્પલ ફ્યુચર ટેન્સ જે છે જેને આપણે સિમ્પલ ફ્યુચર ટેન્સ કહીએ છીએ. આ સિમ્પલ ફ્યુચર ટેન્સ એટલે કે જેને આપણે સાદી ભાષામાં સાદો ભવિષ્યકાળ કહેતા હોઈએ છીએ. આ સાદો ભવિષ્યકાળ જે છે એની સિમ્પલ ફોર્મેટ એટલે કે પહેલા એક્ટિવ વોઇસની ફોર્મેટ જો હું તમને સમજાવી દઉં તો સબ્જેક્ટ આવશે, ત્યાર પછી આપણે વિલ અથવા તો શેલનો ઉપયોગ કરીએ છીએ, ત્યાર પછી આપણે V1 નો ઉપયોગ કરીએ છીએ, ત્યાર પછી આપણે ઓબ્જેક્ટનો ઉપયોગ કરીએ છીએ અને ત્યાર પછી આપણે અધર વર્ડ્સ એટલે કે જેની અંદર સમયસૂચક શબ્દ જોવા મળતા હોય છે. પેસિવ વોઇસની હું જો ફોર્મેટની વાત કરું તો સૌથી પહેલા આવશે સબ્જેક્ટ જ, પરંતુ અહીંયા ઓબ્જેક્ટ જે છે તે તેનું સ્થાન લઈ લે છે. એટલે કે ઓબ્જેક્ટ એ સબ્જેક્ટનું સ્થાન લઈ લેશે. ત્યાર પછી આપણે મૂકીએ છીએ વિલ અથવા તો શેલ, અને ત્યાર પછી આપણે મૂકીએ છીએ બી, અને પછી મૂકીએ છીએ V3, પછી મૂકીએ છીએ બાય, અને ત્યારબાદ મૂકતા હોઈએ છીએ ઓબ્જેક્ટ, જે અહીંયા સબ્જેક્ટ જે છે તે ઓબ્જેક્ટનું સ્થાન લેશે. ત્યાર પછી આપણે વાત કરીએ નેગેટિવ એટલે કે નકારાત્મક એક્ટિવ વોઇસની જો વાત કરું હું તો સેમ ટુ સેમ રહેશે. આ અહીંયા આપણે કોપી પેસ્ટ કરીશું એટલે કે સબ્જેક્ટ રહેશે, ત્યાર પછી વિલ અથવા તો શેલ, પછી આપણે નોટ ઉમેરતા હોઈએ છીએ, પછી આપણે V1 લખતા હોઈએ છીએ, પછી આપણે ઓબ્જેક્ટ લખતા હોઈએ છીએ અને પછી આપણે અધર વર્ડ્સ લખતા હોઈએ છીએ. સમયસૂચક શબ્દ નેક્સ્ટ મંડે, નેક્સ્ટ ટ્યુઝડે, ટુમોરો વગેરે જેવા જે શબ્દ આવે છે તેનો ઉપયોગ આપણે કરીએ છીએ. ઇન્ટ્રોગેટિવની જે વાક્ય રચના છે, ઇન્ટરોગેટિવ જેને આપણે કહીએ છીએ, આ ઇન્ટ્રોગેટિવનો અર્થ થાય છે પ્રશ્નાર્થ વાક્ય રચના. આની પ્રશ્નાર્થ વાક્ય રચના કંઈક આ રીતની હોય છે. શરૂઆતમાં તમે વિલ અને શેલનો ઉપયોગ કરો છો. શરૂઆતમાં આપણે વિલ અથવા તો શેલનો ઉપયોગ કરીએ છીએ, પછી આપણે સબ્જેક્ટ લખીએ છીએ, પછી આપણે V1 લખીએ છીએ, પછી આપણે ઓબ્જેક્ટ લખતા હોઈએ છીએ, દેન આપણે અધર વર્ડ્સનો ઉપયોગ કરીએ છીએ. પછી પ્રશ્ન ચિહ્ન મૂકવાનું તમારે ભૂલવાનું નથી. એટલે કે આપણે આ રીતે વાક્ય રચના લખી શકીએ છીએ જે આપણે લખી હતી. વિલ યુ બાય અ કાર? વિલ યુ બાય અ કાર? વિલ સબ્જેક્ટ V1 ઓબ્જેક્ટ. આ રીતે આપણે વાક્યને બનાવતા હોઈએ છીએ. હવે બીજી એક વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાની છે એ છે વિદ્યાર્થી મિત્રો કે જ્યારે તમે નોટ એટલે કે નેગેટિવ બનાવો છો, એટલે કે જેમ કે હું કહું છું કે હું જવાનો નથી તો અથવા તો હું ત્યાં જઈશ નહીં, તો આઈ શાન્ટ ગો ધેર, તો આઈ શેલ નોટ. આ શેલ નોટ જે છે એનું એબ્રિવેટેડ ફોર્મ છે. શેલ નોટ એનું કોન્ટ્રેક્ટેડ ફોર્મ કહેવાય છે. શેલ નોટનું આપણે શાન્ટ કરીએ છીએ. સિમિલરલી તમે જો વોન્ટ લખો છો કે હી વોન્ટ ગો ધેર,
તો આની અંદર જોવા જઈએ તો અહીંયા જે વોન્ટ છે એનો અર્થ થાય છે વિલ અને નોટ. એટલે તમારે એબ્રિવેટેડ ફોર્મ ધ્યાન રાખવાના. તમને વોન્ટ અને શાંટ દેખાય છે, ગભરાઈ નહીં જવાનું, આ કોઈનું નામ નથી. બરાબર, ચલો, આ એક પ્રકારનું એબ્રિવેટેડ કે કોન્ટ્રાક્ટેડ ફોર્મ રહેશે. આ સાથે મને એટલે કે સંદીપને રજા આપશો. તમને આ વિડીયો ગમ્યો હશે, તમારે કમેન્ટ કરી જણાવવાનું છે આ સેશન તમને કેવો લાગે છે. વિડીયોને લાઈક નથી કર્યો, લાઈક કરી દેજો. ચેનલને તમે જો હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો ડુ સબસ્ક્રાઈબ ધીસ ચેનલ. તમે બધા સ્વસ્થ હશો, મસ્ત હશો, પોતાનું ધ્યાન રાખશો, પોતાના માતા પિતાનું ધ્યાન રાખશો અને મને હવે રજા આપશો. ટેક કેર. જય હિન્દ, જય ભારત.